वंदे गुजरात। मारू नाम आरडी मच्छर छे। अंकलेश्वर आईटीआई में एसआई एलएसएपी तरीके फरज बजाऊ छू। आज आपणे मेटलर्जी ऑफ सिल्वर अने मेटलर्जी ऑफ क्रोमियम विषे जाणीशुं अने तेनो अभ्यास करीशुं। मेटलर्जी ऑफ सिल्वर, सिल्वर धातु। सिल्वर धातुनुं प्राप्ति स्थान, सौ प्रथम पहलो तबक्को, चांदी ए कुदरतमांथी मुक्त तेमज संयोजित अवस्थामां मळी आवे छे। तेना महत्वना संयोजनों नीचे प्रमाणे छे। सिल्वर ग्लांस, रूबी सिल्वर, कॉपर सिल्वर ग्लांस, होर्न सिल्वर, ते विराट जत्था में कुदरत में मेक्सिको, यूएसए, कैनेडा अने पेरू में मळी आवे छे। चांदी एनोड मड जे कॉपर विद्युत विभाजन थी शुद्धिकरण करी प्राप्त करवामां आवे छे अने चांदी एनोड मड माथी मळे छे। बाइसाइनाइड प्रोसेस, साइनाइड नी रीते आ रीतमां आल्कली साइनाइडनो द्रावक तरीके उपयोग करवामां आवे छे। सल्फाइड जेवी काची धातुनुं सोडियम साइनाइड साथेनी प्रक्रियाथी संकीर्ण क्षार मेळवाय छे। ऊपरनी प्रक्रिया प्रतिवर्ती होवाथी ते आगळने दिवसे चालू राखवा माटे Na2S ने द्रावणमां एकठुं थवा देवामां आवे छे, जेथी Na2S नुं Na2S2O3 अने Na2SO4 मां ऑक्सिडेशन थाय छे। परिणामे प्रक्रिया डाबेथी जमणे तरफ एक मार्गी चालू रहे छे। छेवटे अधिक आल्कलाइन द्रावणमां जरूर पड़ता बे टीपा NaOH उमेरवामां आवे छे। जसत अथवा एल्युमिनियम उमेरता संकीर्ण क्षारमांथी सिल्वर छूटो पाड़ी शकाय छे। सरंसनी रीतथी आ रीतमां पारानो द्रावक तरीके उपयोग करवामां आवे छे। आ रीतमां थती रासायणिक क्रियाओ अटीपटी तेमज नीचेना मुद्दा द्वारा चांदीनुं निष्कर्षण समझावी शकाय छे। सौ प्रथम तैयार करेली खनिजने पाणी अने मीण साथे मिश्र करवामां आवे छे। थोड़ा समय पछी आ मिश्रणमां पारो अने क्यूप्रिक तथा फेरिक सल्फेटनुं मिश्रण उमेरवामां आवे छे। आ मिश्रणने अमुक दिवस सुधी राखी मूकी घटकोने एकबीजाना सारी रीते संपर्कमां आववा देवामां आवे छे। उत्पन्न थयेला AgCl ने NaCl मां ओगाळी तेनुं पाराथी रिडक्शन करता Ag मळे छे। प्राप्त थयेल Ag वधाराना Hg साथे सरंस बनावे छे। आ सरंसनुं लोखंडना रिटॉर्टमां निस्यंदित करवाथी Hg छूटो पड़े छे अने रिटॉर्टमां Ag रही जाय छे। साइनाइडनी रीत करता आ रीत फायदाकारक नथी, कारण के आ रीत घणी ज धीमी छे अने पारानो वधु पड़तो उपयोग थाय छे। लीडमांथी छूटू पाड़वानी रीत। सीसू मेळवा माटे गेलिना एक महत्वनी काची धातु छे। गेलिनामां सामान्य रीते चांदीनुं अल्प प्रमाण होय छे अने तेथी आ काची धातु चांदीयुक्त सीसु पण कहे छे। सामान्य रीते क्यूपेलेशननी रीतथी चांदीयुक्त सीसामांथी चांदीने जुदी पाडवामां आवे छे। घणी वखत काची धातुमां
ચાંદીનું પ્રમાણ 1-2% હોય છે. એટલે આ રીત સફળતાપૂર્વક કામ લાગતી નથી. આવા સંજોગોમાં પ્રથમ ચાંદીનું સંકેન્દ્રણ નીચેની 2 રીતોમાંથી કોઈ પણ 1 રીતથી કરવામાં આવે છે, અને ત્યાર પછી ક્યુપેલેશન રીતનો ઉપયોગ કરવામાં આવે છે. પર્કની પદ્ધતિ નીચેના ભૌતિક રસાયણ સિદ્ધાંતો પર અવલંબે છે. 1 સિલ્વર લગભગ 540 ડિગ્રી સેન્ટીગ્રેડ ઉષ્ણતામાને પીગાળેલા લેડ કરતાં પીગાળેલા ઝીંકમાં 300 ગણી દ્રાવ્ય છે. એટલે કે સિલ્વરનો ઝીંક અને લેડ વચ્ચે વિસ્તરણ આંક 300 છે. ક્યુપ્યુલેશન પ્રોસેસ. ઉપરની રીતે મેળવેલી સિલ્વર અને લેડની મિશ્ર ધાતુને હાડકાની રાખમાંથી લંબગોળ રકાબીમાં લેવામાં આવે છે. આ રકાબીને ક્યુપેલ અને વિધિને ક્યુપેલેશન કહેવામાં આવે છે. ક્યુપેલને ક્ષેપક ભઠ્ઠીમાં મૂકવામાં આવે છે. ક્ષેપક ભઠ્ઠીમાં હવામાં રહેલા ઓક્સિજન હવા પસાર કરવામાં આવે છે. લેડનું ઓક્સિડેશન થઈ લેડ મોનોક્સાઇડ બને છે. સિલ્વર ઉપર કોઈ અસર થતી નથી. લેડ મોનોક્સાઇડ પીગળી હવાના ઝપાટાથી ઉભરાઈ દૂર થાય છે. આમ બધો લેડ મોનોક્સાઇડ દૂર થતાં સિલ્વરની ચકચકાતી સપાટી દેખાય છે. પછી સિલ્વરને ભેગું કરી દેવામાં આવે છે. પ્યુરિફિકેશન ઓફ સિલ્વર. સિલ્વરનું શુદ્ધિકરણ વિદ્યુત પૃથ્થકરણની રીત ઇલેક્ટ્રોલાઇસિસ મેથડ. AgNO3નું પાણીમાં દ્રાવણ બનાવી 1% નાઇટ્રિક એસિડ નાખવામાં આવે છે. તેમાં અશુદ્ધ સિલ્વરની જાડી પટ્ટીઓ અને શુદ્ધ સિલ્વરની પટ્ટી અનુક્રમે ધન અને ઋણ ધ્રુવ તરીકે મૂકી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે. આમ કરવાથી શુદ્ધ સિલ્વર ઋણ ધ્રુવ પર ભેગું થાય છે. અદ્રાવ્ય અશુદ્ધિઓ ધન ધ્રુવો નીચે જમા થાય છે. પ્રોપર્ટીઝ ઓફ સિલ્વર. ચાંદીના ગુણધર્મો. ચાંદીના ભૌતિક ગુણધર્મો, ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ સિલ્વર. તે સફેદ ચળકતી ધાતુ છે. તેનું ગલનબિંદુ 960 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. તેનું ઉત્કલન બિંદુ 1955 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. તે ગરમી અને વિદ્યુતની વાહક છે. તે સરળતાથી તાંબા સાથે મિશ્ર ધાતુ બનાવે છે. ચાંદીના રાસાયણિક ગુણધર્મો. કેમિકલ પ્રોપર્ટી ઓફ સિલ્વર. ચાંદી ઓક્સિજન સાથે કોઈ જ પ્રક્રિયા કરતું નથી, પરંતુ ક્લોરિન સાથે પ્રક્રિયા કરી સિલ્વર ક્લોરાઇડ બનાવે છે. 2Ag+Cl2 તો 2AgCl. ચાંદી હાઇડ્રોજન સલ્ફાઇડ સાથે પ્રક્રિયા કરી સિલ્વર સલ્ફાઇડ બનાવી હાઇડ્રોજન છૂટો પાડે છે. H2S+2Agનું રિએક્શન Ag2S+H2 બને છે. ચાંદી મંદ HCl અને H2SO4 સાથે પ્રક્રિયા કરતું નથી, પરંતુ નાઇટ્રિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે. જ્યારે ગરમ સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરી
सल्फर डायोक्साइड उत्पन्न करे छे। चांदीना उपयोगों, सिल्वर नो उपयोग निकल तथा जवाहरात बनावा थाय छे। चांदीना सरेस नो उपयोग अरीसा बनावा तेमज दांत पूरवा माटे थाय छे। चांदी नो उपयोग दवाना पत्ता बनावा थाय छे। सिल्वर ना क्षारों नो उपयोग फोटोग्राफी सिल्वर प्लेटिंग में थाय छे। ઉપર મુજબ આપણે ચાંદી વિશે જાણ્યું, હવે આપણે ક્રોમિયમ વિશે જાણીશું। ક્રોમિયમનું પ્રાપ્તિ સ્થાન, ક્રોમિયમ ધાતુ કુદરતમાંથી અલ્પ પ્રમાણમાં મળી આવે છે। તેની મુખ્ય ખનિજો ક્રોમાઇટ અથવા ક્રોમો આર્યન સ્ટોન FeO2 FeOCr2O3 FeCr2O4 ક્રોમો આશરે Cr2O3 ક્રોકોસાઇટ PbCrO4 છે। ભારતમાં ક્રોમાઇટ બિહાર, ઓરિસ્સા, મદ્રાસ, મૈસૂર, મહારાષ્ટ્ર, કાશ્મીર અને આંદમાન ટાપુ પર મળી આવે છે। ક્રોમિયમનું નિષ્કર્ષણ, એક્સ્ટ્રેક્શન ઓફ ક્રોમિયમ। ક્રોમિયમ ધાતુ ક્રોમાઇડ અથવા ક્રોમ આર્યન સ્ટોનમાંથી નિષ્કર્ષણ કરવામાં આવે છે। સારો દરજ્જો ધરાવતી ખનિજ 55% ક્રોમિયમ સેસ્ક્યુ ઓક્સાઇડ ધરાવે છે। ત્યારબાદ આ ક્રોમિયમ સેસ્ક્યુ ઓક્સાઇડનું એલ્યુમિનિયમ ધાતુ વડે રિડક્શન કરી ક્રોમિયમ ધાતુ મેળવાય છે। તે નીચેની રીતોથી પણ મેળવી શકાય છે। ક્રોમિયમનું નિષ્કર્ષણ, સોડિયમ કાર્બોનેટ અને ઓક્સિડાઇઝિંગ એજન્ટનો ઉપયોગ કરી કાચી ધાતુમાંથી સોડિયમ ક્રોમેટ બનાવીને, સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ કરીને સોડિયમ ક્રોમેટમાંથી સોડિયમ ડાયક્રોમેટમાં રૂપાંતર કરીને, ડાયક્રોમેટમાંથી શુદ્ધ ક્રોમિયમ સેસ્ક્યુ ઓક્સાઇડની રીતથી ક્રોમિયમ સેસ્ક્યુ ઓક્સાઇડનું એલ્યુમિનિયમ સાથે રિડક્શન કરી ક્રોમિયમના ગુણધર્મો પ્રોપર્ટીઝ ઓફ ક્રોમિયમ। ક્રોમિયમના ભૌતિક ગુણધર્મો ફિઝિકલ પ્રોપર્ટીઝ ઓફ ક્રોમિયમ, તે ચાંદી જેવી સફેદ ચળકતી ધાતુ છે। તેની વિદ્યુત ઘનતા 7.2 ડિગ્રી સેન્ટીગ્રેડ છે। તેનું ગલનબિંદુ 1830 ડિગ્રી સેન્ટીગ્રેડ છે। તે સખત ધાતુ છે। ક્રોમિયમના રાસાયણિક ગુણધર્મો, કેમિકલ પ્રોપર્ટી ઓફ ક્રોમિયમ, હવા સાથે તે ગરમ વરાળ સાથે વિઘટન પામી ક્રોમિયમ સેસ્ક્યુ ઓક્સાઇડ બનાવે છે। 2Cr પ્લસ 3H2Oનું રિએક્શન થઈ Cr2O3 પ્લસ 3H2 બને છે। એસિડની અસર, મંદ HCl એસિડ અને સલ્ફ્યુરિક એસિડમાં ઓગળી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે, ક્રોમક્સ ક્ષાર બનાવે છે। ક્રોમિયમના ઉપયોગો, ક્રોમ પ્લેટિંગ કરવા માટે, સ્ટીલની મિશ્ર ધાતુ બનાવવા માટે, દાખલા તરીકે ક્રોમ સ્ટીલ, ક્રોમ વેનેડિયમ, સ્ટીલ સ્ટેનલેસ, સ્ટીલ ટંગસ્ટન વગેરે બીજી મિશ્ર ધાતુઓ બનાવવા માટે। અત્યારે આપણે સિલ્વર અને ક્રોમિયમના કેટલાક પ્રશ્નોનો અભ્યાસ કરીશું। તે નીચે પ્રમાણે છે। એક, ક્વેશ્ચન નંબર 1, ચાંદી કુદરતમાં આપણને કઈ અવસ્થામાં મળે છે? ચાંદી કુદરતમાં આપણને મુખ્યત્વે 2 અવસ્થામાં મળે છે। 1 મુક્ત અવસ્થા, 2 સંયોજિત અવસ્થા। ક્વેશ્ચન નંબર 2,
ચાંદીના સંયોજનો જણાવો. સિલ્વર ગ્લાન્સ, રૂબી સિલ્વર, કોપર સિલ્વર ગ્લાન્સ અને હોર્ન સિલ્વર. ક્વેશ્ચન નંબર 3, ચૌદી મુખ્યત્વે આપણને વિરાટ જથ્થામાં કઈ જગ્યાએથી મળે છે? ચૌદી મુખ્યત્વે આપણને મેક્સિકો, યુએસએ, કેનેડા અને પેરુમાંથી મળે છે. ક્વેશ્ચન નંબર 4, સાયનાઇડની રીતમાં દ્રાવક તરીકે શું વાપરવામાં આવે છે? સાયનાઇડની રીતમાં દ્રાવક તરીકે આલ્કાલી સાયનાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 5, સરંસની રીતમાં દ્રાવક તરીકે શું વાપરવામાં આવે છે? સરંસની રીતમાં દ્રાવક તરીકે મુખ્યત્વે પારાનો ઉપયોગ કરવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 6, શિશુ મેળવવા માટે કઈ ધાતુ ખૂબ જ મહત્વની છે? શિશુ મેળવવા માટે ગેલીના ધાતુ ખૂબ જ મહત્વની છે. ચાંદીનું ગલનબિંદુ જણાવો. ચાંદીનું ગલનબિંદુ 960 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. ચાંદીનું ઉત્કલન બિંદુ જણાવો. ચાંદીનું ઉત્કલન બિંદુ 1955 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. ચાંદી ક્લોરિન સાથે પ્રક્રિયા કરી શું બનાવે છે? ચાંદી ક્લોરિન સાથે પ્રક્રિયા કરી સિલ્વર ક્લોરાઇડ બનાવે છે. ચાંદીના ઉપયોગો જણાવો. ચાંદીના ઉપયોગો નીચે પ્રમાણે છે. નિકલ તથા જવેરાત બનાવવા માટે, અરીસા બનાવવા માટે, દાંત પૂરવા માટે, દવાના પત્તા બનાવવા માટે, તેના ક્ષારોમાં ઉપયોગ ફોટોગ્રાફી સિલ્વર પ્લેટિંગમાં થાય છે. હવે આપણે ક્રોમિયમના કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીશું. ક્વેશ્ચન નંબર 1, ક્રોમિયમ ધાતુ કુદરતમાંથી ખાલી જગ્યા પ્રમાણમાં મળી આવે છે? ક્રોમિયમ ધાતુ કુદરતમાંથી અલ્પ પ્રમાણમાં મળી આવે છે. ક્રોમિયમ ધાતુની મુખ્ય ખનિજો જણાવો. ક્રોમિયમ ધાતુની મુખ્ય ખનિજો નીચે પ્રમાણે છે. ક્રોમાઇટ, ક્રોમો આર્યન સ્ટોન, ક્રોમો આછરે, ક્રોકોસાઇટ. ક્રોમિયમની વિશિષ્ટ ઘનતા જણાવો. ક્રોમિયમની વિશિષ્ટ ઘનતા 7.2 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. ક્રોમિયમનું ગલનબિંદુ જણાવો. ક્રોમિયમનું ગલનબિંદુ 1830 ડિગ્રી સેન્ટીગ્રેડ છે. ક્રોમિયમ ગરમ વરાળ સાથે વિઘટન પામી શું બનાવે છે? ક્રોમિયમ ગરમ વરાળ સાથે વિઘટન પામી ક્રોમિયમ સેસ્ક્યુ ઓક્સાઇડ બનાવે છે. ક્રોમિયમ કયો ક્ષાર બનાવે છે? ક્રોમિયમ ક્રોમ્સ ક્ષાર બનાવે છે. ક્રોમિયમના ઉપયોગો જણાવો. ક્રોમિયમના ઉપયોગો નીચે પ્રમાણે છે. ક્રોમ પ્લેટિંગ કરવા માટે, સ્ટીલની મિશ્ર ધાતુ બનાવવા માટે અને બીજી મિશ્ર ધાતુ બનાવવા માટે. આજે આપણે સિલ્વર અને ક્રોમિયમના કેટલાક મુદ્દાઓનો અભ્યાસ કર્યો, જેવા કે ચૌદીનું પ્રાપ્તિસ્થાન, ચાંદીનું નિષ્કર્ષણ,
ચાંદીના ભૌતિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો અને તેના ઉપયોગો, તેમજ ક્રોમિયમનું પ્રાપ્તિસ્થાન, ક્રોમિયમના ઉપયોગો, ક્રોમિયમના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો વિશે આજે જાણકારી મળી. નમસ્તે. વંદે ગુજરાત.